નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે પાઠ્યપુસ્તકનું કાવ્ય નંબર 23 સહી નથી કાવ્યનો અભ્યાસ કરીશું. સહી નથી કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. કવિનું નામ છે જલન માત્રી. જન્મ 1/9/1934. ગઝલકાર જલાલુદ્દીન સહાઉદ્દીન અલ્વી ખેડા જિલ્લાના માતર ગામના વતની છે. ગુજરાત વાહન વ્યવહાર નિગમમાંથી સેવા મુક્ત થઈને હાલ તેઓ અમદાવાદમાં રહે છે. જલન એમનો ગઝલ સંગ્રહ છે. ઉર્મિની ઓળખ એ કુમાર માસિકમાં પ્રકાશિત શાયરોના પરિચયોનું સંપાદન છે. ગઝલ સર્જન અને મુશાયરા પ્રવૃત્તિ એમ બંને રીતે ગુજરાતી ગઝલ ક્ષેત્રે તેમનું નોંધપાત્ર પ્રદાન રહ્યું છે. પરંપરિત ગુજરાતી ગઝલ સ્વરૂપ સાથે નિસ્બત ધરાવતા એટલે કે સંબંધ ધરાવતા જલન એમની ગઝલોમાં ભાષાની સાદગી તેમજ સહજ અભિવ્યક્તિ એટલે કે રજૂઆત દ્વારા ભાવનો સાક્ષાત્કાર કરાવે છે. ગઝલો ઉપરાંત તેમના મુક્તકો, લાઘવ અને ચોટને કારણે વિશેષ નીવડ્યા છે. ગઝલ એ અરબી ફારસી ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે. ગઝલનો પ્રત્યેક શેર સ્વતંત્ર અર્થ ધરાવે છે, છતાં બધા શેર કોઈને કોઈ એક ભાવથી જોડાયેલા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ગઝલ સાહિત્ય સ્વરૂપ એ અરબી ફારસી ભાષાનું સાહિત્ય સ્વરૂપ છે. આપણે ગુજરાતી કાવ્યમાં બે પંક્તિના એટલે કે 4 ચરણના એક જૂથને આપણે પંક્તિ કે કડી કહીએ છીએ, જ્યારે ગઝલની અંદર એ જ વસ્તુને શેર કહેવામાં આવે છે. ગઝલનો પ્રત્યેક શેર સ્વતંત્ર અર્થ ધરાવતો હોય છે, છતાં એ બધા શેર કોઈને કોઈ એક ભાવથી જોડાયેલા હોય જ છે. તો વિદ્યાર્થી મિત્રો, સવિસ્તર ઉત્તરમાં આપણે કોષ્ટક બનાવીશું. સહી નથી કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ. કવિનું પૂરું નામ જલાલુદ્દીન સહાઉદ્દીન અલ્વી. જન્મસ્થળ ખેડા જિલ્લાના માતર ગામના વતની એટલે કે વતન, ખેડા જિલ્લાના માતર ગામ. જલન માત્રી તેમનું ઉપનામ. સંદર્ભ ગ્રંથ જલનમાંથી આ ગઝલ લેવામાં આવેલી છે. આ ગઝલનો દરેક શેર સ્વતંત્ર છે. ગઝલકાર માનવીથી તેમ જિંદગીથી પણ ખાસ સંતુષ્ટ નથી. શ્રદ્ધા અને બંદગીમાં સ્થિરતા અને એકાગ્રતાના એ આગ્રહી છે. પહેલા શેરમાં ધર્મને નામે રમખાણો એટલે કે તોફાન ને આગ ચાંપતા માણસ કરતાં શૈતાનને પ્રમાણમાં સારો ગણ્યો છે. બીજા શેરમાં પણ માણસ જાતની દાનત સામે કવિને શંકા છે. પોતાના ભાગ્ય વિશે અસંતુષ્ટ કવિ એ ભાગ્ય માણસે નથી લખ્યું એનો સંતોષ લે છે. સ્વર્ગ ના હોવા વિશે પણ કવિને શંકા છે. પરિણામે મરવાની ઉતાવળ કવિને નથી. પર્વત અને નદીનો સંબંધ પિતા પુત્રીનો અને નદી સમુદ્રનો પતિ પત્નીનો સંબંધ કવિએ કલ્પ્યો છે. ચોથા શેરમાં એનો લાભ કવિએ લીધો છે. શ્રદ્ધાને જ સત્ય રૂપે જોવા તે કહે છે. શ્રદ્ધાને જ તે સર્વસ્વ માને છે. શૈતાનથી પણ ક્રૂરતાપૂર્વક માણસ વર્તી શકે છે એ વાત છઠ્ઠા શેરમાં કરી છે. જીવનમાં દુઃખ, દર્દ, પીડા, વેદનાનો એટલો તો પ્રભાવ છે કે જરાક જેટલું સ્મિત અતિગૌણ બની રહે છે. બંદગીમાં મનની સ્થિરતાનો આગ્રહ છે. અંતિમ શેરમાં મૃત્યુના આઘાતને ગુણ ગણતા કવિ જીવનના આઘાતથી જ વ્યથિત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ગઝલની શેરનો અભ્યાસ કરતા પહેલાં આપણે ગઝલનો ટૂંકમાં સાર સમજીએ. સહી નથી ગઝલનો દરેક શેર સ્વતંત્ર છે. દરેક શેરમાં કવિએ જુદા જુદા વિષયોને વણી લીધા છે. જેમ કે ધર્મના નામે રમખાણો કરતા માણસો, તેમની સરખામણીએ શૈતાન સારા
માણસ જાતની દાનત પ્રત્યે શંકા, પોતાના ભાગ્ય પ્રત્યે અસંતોષ, સ્વર્ગ ન હોવા અંગે શંકા વગેરે વિશે પોતાના વિચારો કવિએ રજૂ કર્યા છે. તેમના મતે શ્રદ્ધા અને બંદગીમાં સ્થિરતા અને એકાગ્રતા હોવી જોઈએ. તેઓ શ્રદ્ધાને જ સત્ય રૂપે જોવા કહે છે. આ ગઝલમાં કવિએ મૃત્યુના આઘાત કરતાં જીવનના આઘાતથી થતી વ્યથાને રજૂ કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે સહી નથી ગઝલના કવિ ઝલન માત્રીનો પરિચય તેમજ ગઝલનો ટૂંકમાં સાર સમજ્યા. આવતા લેક્ચરમાં આપણે ગઝલની શેરનો અભ્યાસ, શબ્દના અર્થ અને સમજૂતી સાથે કરીશું. આભાર.